મજામાં? ફરીવાર તમારું મહાદેવ મોબાઈલમાં સ્વાગત છે. આજે તમારા માટે લઈ આવી છીએ અમે પોકો C75 રેડમી A4 અને મોટોરોલા G06 પાવર. તો આ ત્રણની આપણે કમ્પેર કરશું કે આ ત્રણમાંથી કયો બેસ્ટ ફોન છે અને કયો બજેટમાં છે અને કયું મોડલ લેવું એ આપણે 100% પ્રૂફની સાથે આપણે વિડીયોમાં એના વિશેની જાણકારી મેળવો. તો મિત્રો આ ત્રણ ફોનમાંથી કયો ફોન બેસ્ટ રહે આપણા માટે એ આપણે જોવાનું છે. તો પોકો C75 તમે જોયું ને એની કિંમત 8,500 ની રેન્જમાં આપણને ઓનલાઈન મળે છે. આ પણ એની આજુબાજુની કિંમત છે 8,800 8,900 જેવી. આ મોડલ મોટોરોલા G06 પાવર છે ને એ આપણને 8,000 ની રેન્જમાં મોડલ મળે છે. તો એની બેટરી બેકઅપ વિશે જોઈ લઈએ. આમાં આપણને છે ને 7,000 mAh ની બેટરી મળે છે. બહુ સારા બતાવે છે. આમાં આપણને છે ને 5,160 ની બેટરી બેકઅપ મળશે અને આમાં આપણને 5,160. તો આ બે મોડલ આપણા 5G મળે અને આ મોડલ 4G. આમાં બેટરી બેકઅપ નું કામકાજ બહુ સારું છે અને બજેટમાં પણ સારામાં સારું છે. તો આપણે આ ત્રણ મોડલ વિશે unboxing on the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways. And on we'll go. Turn us to thousands, and we'll grow